નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર તાજેતરમાં સરકાર દ્વારા લેવામાં આવેલા મહત્વના 3 નિર્ણય છે તેની માહિતી તમને આપીશું। મિત્રો, દરેક વ્યક્તિ રિટર્ન ભરતા હોય છે। દરેક પાન કાર્ડને રિટર્ન ભરવું ફરજિયાત છે। તેમના વર્ષનો આવક અને ખર્ચનો હિસાબ છે તે આપવો ફરજિયાત છે। આવા સમયની અંદર સરકારે રિટર્ન ભરવાની મુદતમાં વધારો કર્યો છે। સાથે સાથે આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરવાની મુદતમાં પણ વધારો કરવામાં આવ્યો છે। આ મુદત કેટલી વધારવામાં આવી છે તેમજ શું રાહત આપવામાં આવી છે તેની લેટેસ્ટ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। સાથે સાથે ઓફિશિયલ માહિતી છે તે આજના વિડીયોમાં આપીશું, તો વિડીયોને ધ્યાનથી અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આ ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। હવે રિટર્ન ભરવાની મુદતમાં પણ વધારો છે અને આધાર કાર્ડ અને પાન કાર્ડની લિંકની મુદતમાં પણ વધારો છે। હવે જોઈએ તો દેશમાં કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખી CBDT દ્વારા કરદાતાઓને મોટી રાહત આપવામાં આવી છે। આપને ખબર છે, અત્યારે દેશની અંદર લોકડાઉન ચાલી રહ્યું છે, તેના પરિણામે CBDT જે કરદાતાઓના લગતા નિર્ણય લે છે તેને મોટી રાહત આપી છે। CBDT દ્વારા IT રિટર્નની સમયમર્યાદા છે તેની અંદર વધારો કરવામાં આવ્યો છે। હવે જોઈએ તો નાણાકીય વર્ષ 2019-20 માટે IT રિટર્ન ફાઇલ કરવાની સમયસીમા છે તે વધારીને 30 નવેમ્બર કરવામાં આવી છે। મિત્રો, અત્યારે કોરોના વાયરસના કારણે લોકડાઉનના કારણે લોકોને તકલીફ ન પડે તેના માટે થઈને વર્ષ 2019-20નું રિટર્ન ફાઇલ કરવાની સમયમર્યાદા છે તે વધારીને 30 નવેમ્બર સુધી કરી દેવામાં આવી છે। સાથે સાથે 2018-19 માટે મૂળ અને સુધારા સાથેનું IT રિટર્ન છે તેની ફાઇલ કરવાની સમયમર્યાદા પણ વધારીને 31 જુલાઈ કરવામાં આવી છે। એટલે મહત્વના 2 નિર્ણય આ છે। એક તો 2019-20નું રિટર્ન છે તે 30 નવેમ્બર સુધી હવે ભરી શકશો અને 2018-19નું મૂળ અને સુધારા સાથેનું રિટર્ન ફાઇલ કરવાનું હોય તો તે પણ વધારીને 31 જુલાઈ કરવામાં આવી છે। અને ખાસ બીજું એ કે આધાર કાર્ડને પાન કાર્ડ સાથેની લિંક કરવાની મુદત સરકાર સતત વધારતી જ જઈ રહી છે। તેની અંદર તાજેતરમાં જારી થયેલા નોટિફિકેશનમાં સરકારે આધાર અને પાનને લિંક કરવાની સમયમર્યાદા છે તે પણ વધારીને 31 માર્ચ 2021 કરી દીધી છે। એટલે તેની અંદર પણ મોટો એવો વધારો કરી દીધો છે। ઘણા બધાને હજી આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કરવાના બાકી છે, તેમના માટે પણ સમયમર્યાદા મળી ગઈ છે। તે છેલ્લી તારીખ 30 જૂન હતી, તે હવે વધારીને 31 માર્ચ 2021 કરી દીધી છે। તો મિત્રો, આજના વિડીયોમાં જે લેટેસ્ટ 3 માહિતી હતી તે તમને આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।